ગરમીની સિઝનમાં નાના મોટા બધાને ભાવતી આઈટમ એટલે આઈસ્ક્રીમ. તો આજે આપણે આ આઈસ્ક્રીમ કઈ રીતે બનાવી એ જોઈશું. આઈસ્ક્રીમ બનાવવા માટે પહેલાં તેનો બેઝ બનાવવો પડે છે. તો એ બેઝ કઈ રીતે બનાવવો એ આપણે જોઈએ. એના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સમાં જોઈશે કોર્નફ્લોર 1 ચમચો, 2 ચમચા g.m.s પાવડર. g.m.s પાવડરથી આઈસ્ક્રીમનું ટેક્સચર એકદમ ક્રીમી આવે છે. 1/4 ચમચી c.m.c પાવડર છે, એનાથી આઈસ્ક્રીમમાં ક્રિસ્ટલ થતા નથી. અને મેં 80 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ આપણે જરૂરિયાત પ્રમાણે જેવું મીઠું જોઈએ એ પ્રમાણે વધતી ઓછી કરી શકીએ. અને 1/2 લીટર ફૂલ ફેટ દૂધ લેવાનું છે. મેં અહીં આ અમૂલનું દૂધ લીધું છે. તમે કોઈ પણ ફેટ વાળું દૂધ લઈ શકો છો. તો પહેલા આપણે આ દૂધને તપેલામાં લઈ લઈએ. આ દૂધમાંથી 3 ચમચા આપણે કાઢી લઈશું. દૂધને આપણે ઇન્ડક્શન ઉપર ગરમ કરવા રાખશું, મીડિયમ આંચ ઉપર. એ દરમિયાન આપણે આ કોર્નફ્લોર, g.m.s પાવડર અને c.m.c પાવડર મિક્સ કરી લઈએ. આ દૂધ જે આપણે કાઢ્યું છે એમાં આ બધા પાવડર નાખીને મિક્સ કરીને સ્લરી જ બનાવી લેવાની છે. દૂધ થોડું ગરમ થાય, વરાળ નીકળેલું એટલે આપણે એમાં ખાંડ નાખશું. એકવાર આ બેઝ બની જાય તો એમાંથી પછી આપણે જે ફ્લેવરની આઈસ્ક્રીમ બનાવવી હોય એ આપણે બનાવી શકીએ છીએ. દૂધ ગરમ થયું છે તો હવે એમાં આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ પીગળે એટલે પછી ધીરે ધીરે આપણે આ જે સ્લરી બનાવી છે એ નાખશું. ખાંડ હવે પીગળવા આવી છે. હવે આપણે આ સ્લરી ધીરે ધીરે નાખતા જઈએ.
સ્લરી નાખશું એટલે દૂધ ઘટ થશે, એટલે એકદમ એને હલાવતા જ રહેવું પડશે, નહીં તો નીચે બેસી જાવ તો આઈસ્ક્રીમમાં પછી તેનો સ્મેલ આવી જાય. દૂધને આ રીતે 3 થી 4 મિનિટ ઘટ્ટ થાય ત્યાં સુધી હલાવતા રહીશું. બેઝ તૈયાર હોય તો પછી ગમે ત્યારે પણ આપણે આઈસ્ક્રીમ બનાવી હોય તો બનાવી શકીએ છીએ. દૂધ થોડું થોડું ઘટ થવા લાગ્યું છે, તમને ખ્યાલ હશે. બેઝ બનાવવા માટે જે g.m.c ને c.m.c પાવડર છે એનું પ્રપોર્શન બરોબર હોય તો આઈસ્ક્રીમ સરસ બને છે. ચલો તો હવે બેસ ગરમ થવા થઈ ગયું છે. સાધારણ તો એટલું ઘટ થયું છે. હવે આપણે એને ઇન્ડક્શન બંધ કરશું. દૂધને ઠંડુ થવા દેવાનું છે. તો એને ધીરે ધીરે વચ્ચે હલાવતા જ રહેવાનું, જેથી ઉપર મલાઈ ન થાય. 15 થી 20 મિનિટ આ રીતે એને ઠંડુ થવા દેવાનું છે. બેઝ હવે ઠંડો થઈ ગયો છે. 15 થી 20 મિનિટ થઈ છે. અને હવે આપણે આ જે કન્ટેનરમાં સેટ કરવા મૂકવો છે તો એમાં આપણે લઈ લઈએ, અને લેતા પહેલા એને ગાળી લઈએ, જેથી કંઈ ગાંઠી રહી ગઈ હોય તો એ નીકળી જાય. આ રીતે આ થોડો કંઈ ગાંઠ એવું રહી ગયું હોય ને તો બેસ આપણો ગાળી લેવાથી પ્લેન થઈ જાય. હવે આ બેસ તૈયાર થઈ ગયો છે. એને આપણે 7 થી 8 કલાક માટે સેટ થવા માટે ડીપ ફ્રીઝરમાં મૂકી દઈશું અને પેક કરી લઈશું. અને 8 કલાક પછી આ બેસમાંથી આપણે જે ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવવો હોય એ બનાવી શકીએ. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને ટેન્ડર કોકોનટનો આઈસ્ક્રીમમાંથી આપણે કેવી રીતે બનાવવું તે આપણે જોઈશું. થેન્ક યુ.